હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો હોવાથી અરવલ્લી જિલ્લાના મોડાસામાં આવેલ કાશી વિશ્વનાથ મહાદેવના દર્શને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. શ્રાવણ માસ એટલે ભોળા શંભુને રીઝવવાનો પર્વ. હિન્દુ શાસ્ત્રો અનુસાર દેવોમાં સૌથી વધારે અને થોડી ભક્તિથી પ્રસન્ન થઈ જનારા દેવ ભોળા શંભુ છે. ને એમાં પણ શ્રાવણ માસમાં તો ભોળા શંભુની ભક્તિ અનેરું મહત્વ ધરાવે છે. જો કોઈનું કામ ન થતું હોય તો આ માસમાં કોઈ પણ કામ સિદ્ધ થઈ જાય એવી માન્યતા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં માજુ નદીના કાંઠે પવિત્ર અને રમણીય પ્રકૃતિની ગોદમાં બિરાજમાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ ભક્તો માટે આસ્થાની મૂર્તિ છે. આ શિવાલયમાં લિંગ સ્વયંભૂ નથી, પરંતુ આ મંદિર 700 થી 800 વર્ષ પુરાણું હોવાની માન્યતા છે. દર વર્ષે શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ગામમાં શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ આવેલું છે. બાજુમાં નવાજુ નદી વહે છે. આ મંદિર શ્રી કાશી વિશ્વનાથ દાદાનું મંદિર 700 થી 800 વર્ષ જૂનું છે. ત્યાં દરરોજ મોટી સંખ્યામાં પબ્લિક આવે છે. એમાં શ્રાવણ માસની અંદર ભરપૂર સંખ્યામાં અઢળક પબ્લિક આવે છે ને એનો મહિમા વધારે છે. લોકો અહીંયા પૂજા કરી ધન્યતા અનુભવે છે. દાદાનું શિવલિંગ શંભુ નથી સ્થાપિત છે, પણ ત્યાં પૂજા કરવાથી લોકોની શ્રદ્ધા પૂર્ણ થાય છે. તેમના ન કરેલા કામ ન ધારેલા કામો સફળ થાય છે. ત્યાં સોમવારના દિવસે તથા સાંજે આરતીના સમયે હજારોની સંખ્યામાં પબ્લિક હોય છે. દાદાના દર્શન કરીને લોકો ધન્ય અનુભવે છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તો પોતાની માન્યતા પૂરી કરવા માટે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે આવે છે. તમામ શ્રદ્ધાળુઓ શિવલિંગ ઉપર દૂધ કે પાણીનો અભિષેક કરી બિલીપત્ર ચઢાવે છે. જે લોકો મંદિરમાં માથું ટેકવે તેની દરેક મનોકામના પૂરી થાય છે. મંદિરનું વાતાવરણ મનોરમ્ય છે. જાણે કે સ્વયં શિવજી ગોદમાં બિરાજમાન હોવાની થાય છે અનુભૂતિ. પવિત્ર માજુમનો કિનારો અને સ્મશાન ઘાટની પાસે આવેલું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. આ મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં વિવિધ પ્રકારના હિંડોળા પણ કરવામાં આવે છે. મોડાસામાં માજુ નદીના કિનારે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર વર્ષો જૂનું પુરાણું છે. ત્યાં ઘણા બધા ભાવિકો દર્શને આવે છે અને સર્વની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા અમે પણ કાયમ આવીએ છીએ અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. ઘણી એવી માનતા માની હશે જે અત્યાર સુધી બધી પૂરી થયેલ જ છે. શ્રાવણ મહિનામાં તો ભાવિકોની ખૂબ સરસ ભીડ રહે છે અને અહીંયા સર્વ દર્શનાર્થીઓની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. ભોળા શિવજી જ્યાં હોય ત્યાં એમના નંદીનું સ્થાન પણ સવિશેષ હોય છે. મંદિરના ગર્ભગૃહમાં નંદી સતત શિવજીની સામે સેવામાં સજ્જ હોય તેવી અનુભૂતિ થાય છે. નાના બાળકોથી માંડી વૃદ્ધો નિયમિત રીતે શિવજીના દર્શને આવે છે. કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરનું જેટલું પુરાણું છે તેટલી જ તેની માન્યતા પણ અનોખી છે. સાંજની આરતી સમયે પણ મંદિરનું વાતાવરણ શિવમય બની જાય છે. વર્ષો જૂનું મંદિર છે, વર્ષોથી અમને અહીં અપાર શ્રદ્ધા છે. કોઈ પણ માણસ અહીં આવે છે તો શાંતિ મળે છે. અમે શ્રાવણ મહિનામાં આખો મહિનો સેવા પૂજા કરીએ છીએ. માજુ નદીના કિનારે કાશી વિશ્વનાથ મંદિર આવેલું છે. બહુ જૂનું મંદિર છે. વર્ષોથી બધા અહીં ઘણા બધા શ્રાવણ માસમાં બીલીપત્રો ચડાવવામાં આવે છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. અને બહુ સરસ મંદિર છે ભગવાનનું. ભગવાનનો કૃપા બધા પર બની રહે છે. અને આજુબાજુના બીજા બધા જ્ઞાતિઓ સીતા સત્મા જન્માષ્ટમી ભવ્ય પ્રોગ્રામ થાય છે. ડાયરાનું પણ આયોજન થાય છે અને દરેક ભક્તિ ભાવપૂર્વક દરેક પ્રજા લાભ લે છે અને શંકર દાદાની કૃપા પર બની રહી. પવિત્ર શ્રાવણ માસ પૂર્ણતાના આરે છે ત્યારે શિવ ભક્તો પૂર્ણ શ્રદ્ધાથી શિવમય બની રહ્યા છે. કેમ કે ભોળામાં ભોળા જો કોઈ દેવ હોય તો તે છે શંકર ભોળા. ને કહેવામાં આવે છે કે કાશી વિશ્વનાથ મહાદેવમાં લોકોનું ધાર્યું કામ ઝડપથી થઈ જાય છે. એટલે જ તો શિવનો મહિમા અપાર છે. અલ્પેશ રાઠોડનો રિપોર્ટ, S9 ન્યૂઝ, અરવલ્લી.